नमस्कार विद्यार्थी मित्रों, आजना विडियो लेक्चर में फरी पाछा आपणे चैप्टर नंबर एक ना स्वाध्यायना दाखलाओं में आगळ वधीए छीए। 18मा दाखलाथी शुरुआत करी आजना विडियो लेक्चरनी। आकृति में दर्शाया मुजब 10 सेंटीमीटर बाजूवाला एक चौरसना केन्द्रनी बराबर ऊपर 5 सेंटीमीटर अंतरे 10 माइक्रोकुलम बिंदुवत विद्युतभार रहेलो छे। तो अहीं आकृति में जे ब्लू शेड वडे दर्शावेलू छे ए आपणो चौरस छे। एना केन्द्रथी 5 सेंटीमीटर अंतर ऊपर 10 माइक्रोकुलमनो विद्युतभार राखेलो छे, एटले क्यूनुं मूल्य 10 माइक्रोकुलम आपेलू छे। बराबर, चौरसनी दरेक बाजूनुं माप जे छे 10 सेंटीमीटर छे। हवे रकममां विद्यार्थी मित्रों आपणने सूचना तो आपेली छे कि चौरसने 10 सेंटीमीटरनी धारवाळा घननी एक बाजु तरीके विचारो। न पण होय तो गौसना नियम प्रमाणे आपणने याद छे કે સંમિતિ હોવી જોઈએ। તો વિદ્યુતભારની સંમિતિ લાવવા માટે આપણે અહીંયા મેં ડોટ લાઇન વડે જો દેખાડ્યું છે કે જે ચોરસ આપ્યો છે એની જેવા આપણે 5 ચોરસ જે છે એ બીજા વિચારવા પડે કે જેથી કરીને વિદ્યુતભારની સંમિતિ આવી જાય। તો અહીંયા આપણે જોઈ શકીએ કે બાકીના 5 ચોરસ વિચારવાથી વિદ્યુતભાર જે છે એ સમઘનના કેન્દ્ર પર મૂકેલો એવું થઈ શકે, અને સમઘનના કેન્દ્ર ઉપર જ્યારે વિદ્યુતભાર મૂકેલો હોય ત્યારે સમઘન સાથે સંકળાયેલું ફ્લક્સ જે છે એ ક્યુ બાય એપ્સિલોન ઝીરો થાય। પણ અહીંયા આપણને સમઘનનું પૂછેલું નથી, આપણને પૂછેલું છે ચોરસ સાથે સંકળાયેલું। તો ચોરસ જે છે એ સમઘનનું એક પૃષ્ઠ છે। સમઘનને કેટલા પૃષ્ઠ હોય? 6, એટલે 6 ભાગમાં ફ્લક્સ વહેંચાશે, એટલા માટે અહીંયા સમઘનના એક ફ્લક્સ સાથે સંકળાયેલું, સોરી, એક ચોરસ સાથે કે કોઈ એક પૃષ્ઠ સાથે સંકળાયેલું ફ્લક્સ જે છે એ 5 બરાબર શું થશે? Q/6 ε0 થશે। ક્યુની કિંમત મૂકીએ, ક્યુ બરાબર છે 10 માઇક્રોકુલમ, એટલે 10×10⁻¹⁶। એપ્સિલોન ઝીરોની કિંમત થશે 8.85×10⁻¹² તો આનું સાદુરૂપ આપી દેશો વિદ્યાર્થી મિત્રો, તો ફાઇનલ આપણો આન્સર આવશે 1.88×10⁵ વેબર। તો અહીંયા ચોરસ સાથે સંકળાયેલું આપણને ફ્લક્સ મળી ગયો છે। ચાલો આગળ વધીએ। 19મા દાખલામાં આપણને એવું કીધું છે કે 9 સેન્ટીમીટરની ધારવાળા એક ઘન આકાર એટલે કે સમઘન ગૌસિયન સપાટીના કેન્દ્ર પર 2 માઇક્રોકુલમ વિદ્યુતભાર રહેલો છે, તો સપાટીમાંથી કુલ વિદ્યુત ફ્લક્સ કેટલું પસાર થશે? તો આ તો જાણીએ જ છીએ, અહીંયા વિદ્યુતભાર કેન્દ્રમાં છે એટલે સમમિતિ છે। તો સમઘન સાથે સંકળાયેલું ટોટલ ફ્લક્સ જે છે 5 બરાબર કેટલું થશે? Q/ε0 થશે। ચાલો કિંમત મૂકી દઈએ, ક્યુ જે છે એ આપણને 2 માઇક્રો એટલે 2×10⁻¹ ε0 8.85×10⁻¹². આ સાદુરૂપ આપી દઈએ એટલે ફાઇનલ આન્સર આપણો આવી જશે 2.26×10⁵ વેબર। ચાલો ક્લિયર, તો આ એકદમ ઇઝી હતું। નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ કે 10 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતી ગોળાકાર ગાઉસિયન સપાટીના કેન્દ્ર પર મૂકેલા બિંદુવત વિદ્યુતભારના લીધે તે સપાટીમાંથી −1×10³ વેબરનું ફ્લક્સ પસાર થાય છે। ચાલો, સપાટીની ત્રિજ્યા જે છે એ 10 સેન્ટીમીટર આપેલી છે, બરાબર, અને એમાંથી પસાર થતું ફ્લક્સ જે છે એ આપણને −1×10³ વેબર આપેલું છે। તો ફ્લક્સ જે છે એ ઋણ છે, એટલે અહીંયાથી આપણને અંદાજ આવી જાય કે વિદ્યુતભાર જે છે એ પણ કેવું હશે? ઋણ હશે, કારણ કે ઋણ વિદ્યુતભારનું ફ્લક્સ જ ઋણ મળે। તો પહેલો પ્રશ્ન આપણને એ પૂછ્યો છે કે જો ગૌસિયન સપાટીની ત્રિજ્યા બમણી કરવામાં આવે તો સપાટીમાંથી કેટલું ફ્લક્સ પસાર થતું હોય? તો થિયરીમાં આપણે આ ભણી ચૂક્યા છીએ કે ગાઉસિયન સપાટીના પરિમાણ ઉપર એમાંથી પસાર થતું ફ્લક્સ આધારિત નથી। તો ત્રિજ્યા બમણી કરો, 4 ગણી કરો, એનાથી ફ્લક્સમાં કોઈ ફેરફાર થશે નહીં। એટલે આપણે કહી શકીએ કે સપાટી બમણી કરવાથી ફ્લક્સમાં કોઈ ફેરફાર નહીં થાય અને ફ્લક્સ જે છે એટલું જ રહેશે, −1×10³। અને બીજો પ્રશ્ન આપણને પૂછ્યો છે કે બિંદુવત વિદ્યુતભારનું મૂલ્ય કેટલું હશે? તો 5 બરાબર આપણી પાસે સૂત્ર છે Q/ε0, અને Q બરાબર થશે 5
इंटू एप्सिलॉन जीरो। चल तो फाइ जे छे एनी किंमत माइनस एक गुणिया 10^3 छे, एप्सिलॉन जीरो जे छे 8.85 गुणिया 10^-12। चलो तो क्यू बराबर -8.85 गुणिया 10^-9 कूलम। तो विद्यार्थी मित्रों आज जैसे आपको आंसर थी कि 10^-9 ने अपने नैनो पर लखी शकीए छे, तो -8.85 नैनो कूलम पर तब लखी शको। चलो नेक्स्ट प्रश्न तरफ आगे बढ़िए। 10 सेंटीमीटर त्रिज्याना एक वाहक गोड़ा पर अज्ञात विद्युत भार है। चलो गोड़ा की त्रिज्या जे है आर, ये आपने 10 सेंटीमीटर आपेली है, बराबर। हवे वाहक गोड़ो है तो आप भणी गया छे के वाहक ने जरा आप विद्युत भार आपीए तो ये बधो विद्युत भार फक्त क्या हो, सपाटी पर हो। गोड़ा केन्द्र थी 20 सेंटीमीटर अंतरे, चलो ये अंतर ने अपने एक्स कही दीजिए, जे आपने केटलू आपेलू है 20 सेंटीमीटर आपेलू है अंतरे, विद्युत क्षेत्र जे है एनु मूल्य आपेलू है 20 सेंटीमीटर अंतरे -1.5 × 10^3 न्यूटन प्रति कूलम। तो अने जे त्रिज्यावर्ती अंतर की दिशा में है एटले एनो अर्थ एवो थयो विद्युत भार जे छे ऋण हशे, क्षेत्र पण आपणने ऋण आपेलू है तो गोड़ा पर विद्युत भार जे छे मेळ। चलो क्यू मेळवानो छे तो अहीं बहु सीम्पल सूत्र है कि एक्स अंतरे विद्युत क्षेत्र आपेलू है, गोड़ानी बहार ना विस्तार में विद्युत क्षेत्र सूत्र थे के क्यू बाय आर स्क्वेर। आर एट्ले कि जे बिंदु है विद्युत क्षेत्र आपने आपेलू है अथवा तो मेलवानु, तो अँ आपने विद्युत क्षेत्र एक्स अंतरे आपेलू है एट आर ना स्थाने आप एक्स लखशू। क्यू मेलवानु तो क्यू ने सूत्र करता बनाव एट ई इंटू एक्स स्क्वेर एना छेद में के आ। चल ईनी किंमत मूकी दीए, ई जे -1.5 × 10^3। एक्स जे छे 20 सेंटीमीटर आप्यु छे एटले 0.20 एने मीटर में फेरवु पड़शे, छेदमां के 9 × 10^9 एनो सादरूप आपी दईए तो फाइनल आंसर आपणो 6.67 × 10^-9 कूलम आवशे, एटले 6.67 नैनो कूलम पण लखी शकीए अने माइनस आंसर आवशे आपणो कारण के विद्युत क्षेत्र जे छे ऋण छे। चलो क्लियर, आगळ वधीए 22 दाखलो। 2.4 मीटर नो व्यास धरावता एक समान विद्युत भारित गोड़ा पर, चलो व्यास जे छे ई गोड़ा नो केटलो आवेलो छे 2.4 मीटर, एटले एनी त्रिज्या जे छे ई व्यास थी अर्धी थशे 1.2 मीटर। गोड़ा पर नी विद्युत भार नी पृष्ठघनता, पृष्ठघनता एटले सिग्मा थशे जे आपणने 80 माइक्रो, माइक्रो एटले 10^-6 कूलम प्रति मीटर स्क्वेर जेटली आपेली छे, तो गोड़ा पर विद्युत भार मेळो। चलो तो पहला प्रश्न सीम्पल से, सीग्मा बराबर शूँ थे क्यू बाय ए, तो क्यू बराबर शूँ थे सीग्मा इंटू ए थे, सीग्मा तो आपेलू है गोड़ा माटे ए एटले शूँ थे 4πr² थे, किंमत मूकी दी है बधी, सीग्मा जे छे आपणने 80 × 10^-6 आपेलू है 4π एटले 3.14, आर जे छे 1.2 वर्ग, तो आनु सादुरूप तमे आपी देशो तो जवाब आवशे क्यू बराबर 1.45 × 10^-3 कूलम। चल क्यू जे छे मळी गयो। आमाने आमा बीजो प्रश्न जे छे आपणने पूछ्यो छे कि गोळानी सपाटीमांथी बहार आवतुं फ्लक्स, तो फ्लक्स नुं सूत्र शुं थशे, फाइ बराबर क्यू बाय एप्सिलॉन जीरो, એટલે કેપિટલ ક્યુ કીધું છે એટલે આપણે કેપિટલ ક્યુ લખશું। ચાલો ક્યુ જે છે એ 1.45 × 10^-3, એપ્સિલોન ઝીરો જે છે એ 8.85 × 10^-12, તો ફાઈ બરાબર જે છે ફાઇનલી આપણને મળશે 1.64 × 10^8 વેબર। ચાલ તો ફ્લક્સ જે છે એ પણ મળી ગયું। નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ। એક અનંત લંબાઈના રેખીય વિદ્યુતભાર 2 સેન્ટીમીટર અંતરે, ચાલો એનાથી કેટલા અંતરે 2 સેન્ટીમીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર જે છે
9 × 10^4 ન્યૂટન પ્રતિ કુલમ છે. તો રેખીય વિદ્યુતભાર ઘનતા ગણો લેમ્બડા મેળવવાનું. તો અનંત લંબાઈનો રેખીય એટલે કે અતિ લાંબો અથવા અનંત લંબાઈનો તાર, તો એના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર ઈ બરાબર લેમ્બડા અપોન 2πr ε0 થાય. તો લેમ્બડા બરાબર થશે ઈ ઇન્ટુ 2πr ε0. ચાલો, તો ઈ જે છે એ 9 × 10^4 છે, 2π એટલે 3.14, આર અંતર 2 સેન્ટીમીટર એટલે 0.02, ε0 જે છે 8.85 × 10^-12. આ બધું સાદુરૂપ આપી દેશો તો ફાઇનલી તમને લેમ્બડા જે છે એ કેટલું મળશે, તો કે 0.1 એટલે 1 × 10^-7 કુલમ પ્રતિ મીટર, અથવા 0.1 જે છે એમ પણ લખી શકાય. તો 0.1 × 10^-6 એટલે 0.1 માઇક્રો કુલમ પ્રતિ મીટર પણ લખી શકો છો. ચાલો, ક્લિયર. લાસ્ટ દાખલો છે 24મો દાખલો સ્વાધ્યાયનો, એટલે આપણો સ્વાધ્યાય જે છે એ પૂર્ણ થઈ જશે. અહીંયા 24મા દાખલા પછી ચેપ્ટર 1માં વધારાનો સ્વાધ્યાય છે, તો અહીંયા 24મા દાખલાએ આપણો સ્વાધ્યાય જે છે એ પૂર્ણ થઈ જશે. ચાલો, બે મોટી પાતળી ધાતુની પ્લેટો એકબીજાની નજીક અને સમાંતર છે, તેમની અંદરની બાજુઓ પર વિરુદ્ધ ચિહ્નો ધરાવતી અને 17 × 10^-22 કુલમ પ્રતિ મીટર સ્ક્વેર જેટલી પૃષ્ઠ ઘનતા છે. એટલે જુઓ, આપણને કીધેલું છે કે પ્લેટની બહારના વિસ્તારમાં પ્રથમ પ્લેટની, બીજી પ્લેટની બહારના વિસ્તારમાં અને બંને પ્લેટોની વચ્ચેના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર શોધી. તો ત્રણ અલગ અલગ પરિસ્થિતિ મેં બતાવેલી છે. બંને પ્લેટોને મેં નામ પણ આપેલા છે 1 અને 2, અને વિદ્યુતભાર એના પર એક પર ધન છે એક પર ઋણ છે, તો એ રીતે પણ મેં અહીંયા દર્શાવેલું જ છે. તો સૌ પ્રથમ આપણે પ્રથમ પ્લેટના બહારના વિસ્તારમાં જે P બિંદુ છે ત્યાં વિદ્યુત ક્ષેત્ર મેળવીએ. તો પહેલાં ક્ષેત્રની દિશા ધન પ્લેટમાંથી વિદ્યુત ક્ષેત્ર બહાર નીકળતી દિશામાં હશે, જેનું વિદ્યુત ક્ષેત્ર આપણે E1 ગઈ. ઋણ પ્લેટમાં ક્ષેત્ર અંદર તરફ હશે, જેનું વિદ્યુત ક્ષેત્ર આપણે E2 ગઈએ. તો અહીંયા બંને વિદ્યુત ક્ષેત્ર વિરોધી દિશામાં છે, એટલે પરિણામી વિદ્યુત ક્ષેત્ર P બિંદુ પાસે બંને ક્ષેત્રની બાદબાકી જેટલું થશે. ચાલો, તો એક પ્લેટના લીધે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર σ/2ε0 થશે. એવી રીતે બીજી પ્લેટ માટે, તો બંને સમાન છે અને બાદબાકી છે, તો જવાબ જે છે એ શું થઈ જશે, 0 થઈ જશે. ચાલો, એવી જ રીતે બીજી પ્લેટના બહારના વિસ્તારમાં, તો અહીંયા પણ આપણે દિશા બતાવીએ તો આ બીજી પ્લેટના લીધે વિદ્યુત ક્ષેત્ર જે છે અંદરની તરફ આવશે E2. પ્રથમ પ્લેટનું આપણે બતાવશું તો ધન પ્લેટનું વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ આવશે. તો અહીંયા પણ બંને વિરોધી દિશામાં થયા છે, એટલે ક્યુ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર જે છે પરિણામી બંનેની બાદબાકી જેટલું થશે. એઝ યુઝ્યુઅલ E1 એટલે σ/2ε0, E2 એટલે σ/2ε0. તો ક્યુ બિંદુએ પણ વિદ્યુત ક્ષેત્ર જે છે એ 0 થશે. ચાલો, હવે ત્રીજા કિસ્સામાં બંને પ્લેટની વચ્ચે આપણે આર બિંદુ ધાર્યું છે, તો ધન પ્લેટનું વિદ્યુત ક્ષેત્ર જે છે એ બહારની તરફ એટલે E1 આવશે, ઋણ પ્લેટનું અંદરની તરફ E2. તો બંને એક દિશામાં છે, તો આર બિંદુએ પરિણામી વિદ્યુત ક્ષેત્ર જે છે એ બંનેના સરવાળા જેટલું થશે, કારણ કે બંને એક દિશામાં છે. તો E1 જે છે એ σ/2ε0, E2 એટલે σ/2ε0, ટોટલ આ થશે 2σ/2ε0. તો ER બરાબર થશે σ/ε0. તો સિગ્મા જે છે એ આપેલું જ છે 17 × 10^-22, ε0 જે છે 8.85 × 10^-12. તો હવે વિદ્યાર્થી મિત્રો, આનું સાદુરૂપ આપી દેશો એટલે આર બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મળી જશે, જે તમારી ઉપર હું છોડું છું. તો આશા છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ પાર્ટ્સમાં આપણે ચેપ્ટર 1નો સ્વાધ્યાયના દાખલાઓ જે છે એ કર્યા છે,
व्यवस्थित તમને સમજાણા હશે. જો કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મળીએ હવે નવા વિડીયો લેક્ચર સાથે. થેન્ક યુ.